ભાવનગરના ડોક્ટર અજયસિંહ જાડેજાએ ભાવનગરના કલેક્ટરના આદેશ અનુસાર કોરોના રથ બનાવ્યો। હાલ કોરોનાની મહામારીને લઈને હર કોઈ વ્યક્તિ કંઈક ને કંઈક બનાવવાની પ્રવૃત્તિ કરતો હોય છે, ત્યારે ભાવનગર જિલ્લાના રહેવાસી ડોક્ટર અજયસિંહ જાડેજાએ લોક જાગૃતિ માટે એક કોરોના રથ બનાવવાનો વિચાર કર્યો અને તેના આ વિચારને ભાવનગરના કલેક્ટરે બિરદાવ્યો હતો અને તેમના આદેશ અનુસાર સમગ્ર ભાવનગર સિટીમાં ફેરવ્યા બાદ હવે જિલ્લાના દરેક તાલુકામાં ફેરવવામાં આવશે। ત્યારબાદ ભાવનગરથી વર્તેજ શિહોર થઈને આ કોરોના રથ પાલિતાણા આવી પહોંચ્યો હતો, ત્યારે ત્યાં પાલિતાણા DYSP રવિરાજસિંહ જાડેજાએ રથની સાથે રહીને પાલિતાણા શહેરમાં ફેરવ્યો હતો અને લોક જાગૃતિનો સંદેશો આપ્યો હતો। કોરોનાની જે મહામારી છે એની અંદર જ્યારે પણ માણસની એક જવાબદારી હોય છે કે દરેક માણસ પોતે કાંઈક પણ એનાથી જે થઈ શકે કામ કરતા હોય છે, તો ભાવનગર કલેક્ટર સાહેબના આદેશ અનુસાર મેં અહીંયા તમે જોઈ શકો છો કે કોરોના રથ બનાવ્યો છે। આ રથની અંદર બધે કોરોનાના સૂત્રો, સ્લોગન અને પેઇન્ટિંગ કરવામાં આવ્યું છે અને આના કારણે અમે આખા સિટીની અંદર, ભાવનગર સિટીની અંદર આ રથ ફેરવો છે ગલીએ ગલીએ। એ સિવાય નારી, વર્તેજ, શિહોર, સોનગઢ અને આજે અમે પાલિતાણામાં આવ્યા છીએ। આ રથની અંદર જે ચિત્રો અને સ્લોગન બનાવ્યા છે એનાથી લોકોમાં એક જાગૃતિ આવે, અવેરનેસ આવે અને લોકો છે એ આ કોરોનાની મહામારી છે એનાથી બહાર નીકળે અને બધાને આની અંદર સારું રહી શકે એ હેતુથી આજ અમે અહીંયા પાલિતાણામાં આવ્યા છીએ અને અધિકારીઓ શ્રીની સાથે મુલાકાત લઈ અને અમે સિટીની અંદર આ રથ ફેરવવાના છીએ। આ સિવાય આપણે બીજા ભાવનગર જિલ્લાના તમામ તાલુકામાં ફરવાના છો? હા, હજી જે તાલુકાઓ બાકી છે, તળાજા છે, મહુવા છે, ઘોઘા છે, એની અંદર પણ અમે આ રથ ફેરવવાના છીએ। કારણ કે ઘણીવાર છે એ લોકોને માહિતી હોતી નથી, ઘણા લોકોમાં આપણે નીકળતા હોય તો એ ખબર ન હોય કે ભાઈ ખરેખર શું છે, ઘણાને અફવાઓ ફેલાવતા હોય છે તો એનાથી અમે એને એમાં બહાર કાઢીએ છીએ ભાઈ ખરેખર તમારે આ જરૂર નથી। ઘણીવાર અમારી ગાડી જોઈને લોકો ભાગતા હોય છે તો એને ભાગવાની જરૂર નથી, એક સાથે બેઠા હોય તો એ લોકોને અમે કહીએ છીએ કે ભાઈ તમે દૂર બેસો, આ રીતે આનું પાલન કરો અને બહાર જરૂર હોય તો જ જાઓ, આ રીતે માહિતી આપીએ છીએ। હાલમાં વિશ્વમાં જે આ કોરોનાની વૈશ્વિક મહામારીનું જે આ હાલમાં સંજોગો ચાલી રહ્યા છે તે વખતે ભારત સરકાર દ્વારા તેમજ ગુજરાત સરકાર દ્વારા ખૂબ જ બધા પ્રયાસો કરવામાં આવેલ છે અને એનું આપણને બધાને ખૂબ જ સારું એવું પરિણામ પણ મળેલ છે। સરકારશ્રી દ્વારા જે કંઈ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને પોલીસ, મેડિકલ હેલ્થ, સફાઈ કામદાર, મ્યુનિસિપલ કોર્પોરેશન અને વહીવટીતંત્ર આ બધા જે અત્યારે ખડેપગે રાત દિવસ મહેનત કરે છે એ તો પોતાની ફરજ છે અને કરે છે, પણ આવા જે બધા મિત્રો અમારા જે છે, અજયસિંહજીભાઈ, હનુમંતસિંહજીભાઈ, ધૈરાસિંહજીભાઈ, આ બધા સમાજની આવી જ્યારે જ્યારે જરૂર પડી છે કોઈ પણ જાતની ત્યારે આ બધા સેવાની અંદર ખડેપગે અને રાત દિવસ જોયા વગર એમણે કામ કરેલા છે। અત્યારે આ જે કોરોનાની વૈશ્વિક મહામારી વચ્ચે કોરોના વિશે બધાને જાગૃતિ મળે એ માટે ખૂબ જ સરસ અને સુંદર પ્રયત્ન કરી રહ્યા છે, જેથી કરીને પ્રજાની અંદર અવેરનેસ ના આવે અને અવેરનેસને કારણે થઈ અને આનો ફેલાવો થતો અટકે એના માટે પ્રયત્નો કરે છે। તેમજ હાલમાં જે આ પરિસ્થિતિ ચાલી રહી છે એમાં જ્યારે બ્લડની કોઈ પણ જરૂર પડે ત્યારે બ્લડ ડોનર જેટલા પણ ડોનરો છે બધા એમના બધા સ્વયંસેવકો છે, તો એ સ્વયંસેવકને એમના ઘરેથી લઈ જઈ અને છેક ઘર સુધી પહોંચાડી સુરક્ષિત રીતે અને એમને આ કોરોનાની કોઈ પણ જાતની તકલીફ ક્યાંય ન ઊભી થાય એની પૂરેપૂરી તકેદારી રાખી અને પોતાના જાનના જોખમે આટલી બધી સમાજની સેવા કરી રહ્યા છે, ખરેખર ખૂબ જ સ્તુત્ય કામ છે। હું એ કામગીરીને બિરદાવું છું અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને માતાજીને પ્રાર્થના કરું કે કાયમ આવા બધા કામો કરવાની તેમને ખૂબ અને ખૂબ જ શક્તિ આપતા રહે। સાહેબ, આજે આપણે ખાસ પાલિતાણાની જે ચાર્જ સંભાળ્યો છે તો આ પાલિતાણા માટે ખાસ શું સંદેશ આપશો? પાલિતાણાની પ્રજા બહુ સમજુ અને બધી જ પોલીસના જે કોઈ પણ સૂચનાઓ મળે તેનો અમલ કરનારી પ્રજા છે। ક્યારેય કોઈ પણ પ્રજાએ પોલીસ સાથે કે તંત્રની કોઈ પણ સૂચનાઓ હોય તો એના વિરુદ્ધમાં કોઈ દિવસ જઈને કંઈ કામ કરેલું નથી, એટલે મને પૂરેપૂરી શ્રદ્ધા છે કે મારા પોલીસ સ્ટાફ દ્વારા જે કંઈ પણ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે તે બધા તમામે તમામ પ્રયત્નોને પૂરતો સહકાર ગ્રામજનો તરફથી મળે છે અને ગ્રામજનો પણ ખૂબ જ અવેર આ બાબતે છે જ। દાહોદ જિલ્લામાં જે અલગ અલગ છૂટછાટો આપવામાં આવી છે એમાં આજરોજ એક બાબત જે ધ્યાન પર આવી છે અને જેને આપણે છૂટછાટ આપવા જઈ રહ્યા છીએ, ઓલરેડી કૃષિ આધારિત
बीज होए बियारण होए जंतुनाशक दवाओं होए खातर होए एने आपणे ऑलरेडी अगाउ जाहेरनामाथी मंजूरी आपी छे। परंतु आजे ज्यारे उनाळानी शरूआत थई छे अने लोको धीमे धीमे हवे चोमासु पाकनी खेती तरफ तैयारी करी रह्या छे, तो खास करीने कृषि मशीनरीनी जे दुकानो छे एना जे स्पेर पार्ट छे अने कृषि मशीनरीनी जे दुकानो अने एना समारकाम जे छे ए चालू राखवा माटे आपणे मंजूरी आपीए छीए, छूटछाट आपीए छीए। आना माटे आवा जे दुकानधारको हशे ए लोकोए मामलतदार ऑफिस जे छे एमां अरजी आपवानी रहेशे अने त्यांथी जे छे ए परमिशन अने पास ए लोकोने इश्यू थया पछी ज ए लोको समय अने 7-11 नो जे समय छे ए प्रमाणे दुकानो खुल्ली राखी शकशे। विजय जाधव, केटीवी न्यूज, पालीताणा।